हेलो फ्रेंड, आज आपणे बहार मळे एवं रेस्टोरंट जेवो आपणे घरमां मंचुरियन ड्राय मंचुरियन बनाववा जई रह्या छे। तेनी माटे आपणे एक नजर सामग्री तरफ करी लईए। देखो, आ छे जीनु गाजर, आ छे आदू धानानी पेस्ट, आ छे कोबी झीनी समारेली, आ छे डુંગળી कोथमीर, आ छे लसण डુંગળી मरचांનું कटिंग। आगळ आपणे तमने बतावीए। आ छे जीनु कोबी जे આપણે થોડા સમયમાં લઈ રહ્યા છે। થોડી કોબી રવા દેશું જે આપણે પછી પેટમાં ઉપયોગ કરીશું। આ મરચાં આદુ ધાણા તે પણ થોડા થોડાક લઈ રહ્યા છે। આ છે જીનું ગાજર સમારેલું તે પણ આપણે અહીંયા મિક્સ કરી રહ્યા છે। આ છે કાશ્મીરી મરચું તે પણ એડ કર્યા છે। આદુ ધાણા તે પણ આપણે બધું થોડું થોડુંક લઈ રહ્યા છે મિત્રો। આ છે કોબી તે પણ આપણે स्वाद अनुसार थोड़ुक थोड़ुक लई रह्या छे। अहींया આગળ આપણે આ છે મીઠું જે આપણે સ્વાદ અનુસાર થોડું થોડું ગ્રીન ચીલી સોસ જે આપણે થોડુંક અહીંયા નાખીશું। બજારમાં ખૂબ જ સસ્તા પ્રમાણમાં મળી રહે છે। આ છે ગ્રીન ચીલી સોસ તે પણ બજારમાં ખૂબ સસ્તા પ્રમાણમાં મળી રહ્યા છે દોસ્તો। रेड चिली सॉस ते पण बाजार में खूब सस्ता प्रमाण में मळी रह्या छे। आ छे सॉस जे आपणे आगळ मुजब थोड़ो थोड़ो लई रह्या छे। आ छे क्लोन पर मकईनो लोट छे जे मापनो आपणे राखवानो छे। आ छे मैदानो लोट छे ते આપણે માપનો રાખવાનો છે। હવે મિત્ર આપણે એને હલાવી લઈશું। જરૂર જણાય તો થોડો લોટ તમે ઉમેરી શકો છો। जरूर मुझे थोड़ा पानी पर नाखी सको छो। दोस्तों तेल तपी गयुं छे। आपणे चालू करीशुं। बॉल ने एकदम नाना नाना करवाना छे जेथी काचा ना रही जाए। हवे आपणे चालू करीए छीए। आगळ बॉल राता रंगा ना थाय त्यां सुधी काढवाना नहीं जेथी काचा ना रहे। गैसनो फ्लेम आपणे धीरे करीशुं। हवे एनो कलर पकड़ाई गयो छे अने सॉफ्ट छे, पोचा छे। आ छे 12 जेवा ड्राय मंचुरियन एकदम क्रिस्पी सॉफ्ट ने एकदम पोचा। बे परी आपणे तेल लेशुं ग्रेवी बनाववा माटे। थोड़ुं गाजर, कोबी, मरचा, आदू, मरचू जो तमे वधारे तीखું खाता हो तो स्वाद अनुसार रेड चिली सॉस स्वाद अनुसार, काला खट्टा सॉस स्वाद अनुसार, ग्रीन चिली जो तमे वधारे तीखું खाता हो तो थोड़ो अंदर आपणे नाखीशुं सॉस।
જેથી આપણું ટોમેટો કેચઅપ, જેથી આપણે સોસ વધારે ટેસ્ટી. કોર્નફ્લોરનો લોટ લીધો છે, એની અંદર અડધો ગ્લાસ પાણી રેડ્યું છે, એને બરાબર હલાવી દીધું છે. તો આપણે ગ્રેવી જાડી કરવા માટે ઉપયોગ કરશું કોર્નફ્લોરનો લોટ. વાહ, હું ટેસ્ટી સુગંધ આવી રહી છે મિત્રો. આપ જોઈ શક્યો છો રેસ્ટોરન્ટ જેવું આપણી ઘરની અંદર વેજ મંચુરિયન, જે એકદમ પ્રાઇસી ક્રિસ્પી છે. હવે આપણે મંચુરિયન બોલ તૈયાર થઈ ગયા છે, આપણી ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો આપણે નાખીશું. આપણે ધીરે ધીરે એને ફ્રાય કરીશું. શું સુગંધ આવી રહી છે દોસ્તો. આપણા મંચુરિયન ખૂબ જ સરસ પકવાન ડ્રાય મંચુરિયન. આપણા મંચુરિયન ડ્રાય મંચુરિયન રેસીપી બહાર જેવી ખૂબ જ ફાઇન ને સુગંધ આવી રહી છે મિત્રો. એકદમ યમ્મી. વાહ, શું સ્વાદ છે. દેખો, બહાર જેવા ટેસ્ટી સોફ. હવે આપણે એને ડેકોરેશન કરી દઈશું. થોડી કોબી નાખી દઈશું, થોડા ગાજરના ટુકડા નાખી દઈશું, થોડી લીલી કચુંબર નાખી દઈશું ઉપરથી. પછી આપણું ડ્રાય મંચુરિયન ક્લિયર.